हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्णा दंडवत प्रणाम અને હૃદયપૂર્વકનું સ્વાગત છે આપ સર્વનું શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર ઇસ્કોન કુલાઈ મંગલુરુથી. લેટ અસ ઓલ સ્ટાર્ટ વિથ મંગલાચરણ. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्रीगुरुवे नमः. श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम्. वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सगणललितान् श्रीविशाखान्वितांश्च हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. शिला प्रभुपाद की जय. ग्रंथराज श्रीमद् भागवतम की जय. सदगुरुदेव की जय. नमो विष्णुपादाय कृष्ण प्रेष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिन इति नामिने. नमस्ते सरस्वती दिव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे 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 राम हरे राम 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 हरे हरे. ओम नमो भगवते वासुदेवाय. ओम नमो भगवते वासुदेवाय. वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय. ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय. ओम नमो भगवते वासुदेवाय। नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमं नारायणं नमस्कृत्य नरं नरोत्तमम् देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत्. देवीं सरस्वतीं व्यासं जयमुदीरये. शृण्वतां स्वकथाः कृष्णः पुण्यश्रवणकीर्तनः शृण्वतां स्वकथाः पुण्यश्रवणकीर्तनः विधीयन्तस्थो हि अभद्राणि विधुनोति सुरीत्सताम्. भद्राणि विधुनोति सुरीक्षताम्. नष्टप्रायेष्व अभद्रेषु नित्यं भागवत सेवया. नष्टप्रायेषु अभद्रेषु नित्यं भागवत सेवया. भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्टिकी. भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्टिकी. उत्तम श्लोक पूर्ण पुरुषोत्तम
ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ તે આપણા સર્વના જીવનનું એકમાત્ર પરમ લક્ષ્ય છે, અને આ લક્ષ્ય આપણને નિત્ય શ્રીમદ ભાગવતમના સેવનથી ભક્ત ભાગવતની સેવાથી પ્રાપ્ત થાય છે, અને બધું જ અભદ્ર મૂળમાંથી નષ્ટ થાય છે. આજના જપયજ્ઞમાં જોડાયેલા ભક્તોના નામ લેશો પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. આજના જપ યજ્ઞમાં કુમુદ સપ્તર્ષિ માતાજી, પૂનમ મંડલ માતાજી, સુરેશભાઈ પ્રભુજી, હેમા મોદી માતાજી, મંદાકિની કરુણા માતાજી, કીર્તિમાન સચિપુત્ર પ્રભુજી, અમરીશનાથ કૃષ્ણ પ્રભુજી, હેતલ વાસ્યા માતાજી, જયેન્દ્ર પંચાલ પ્રભુજી, જીતેન્દ્રિય ગોપેશ પ્રભુજી, અનિતાબેન ગોયલ માતાજી, હિરલ પાઠક માતાજી, જયશ્રી પટેલ માતાજી, હિરણમય કેશવી માતાજી, નેહલ પંચાલ માતાજી, રતિલાલ ઠક્કર પ્રભુજી, હિના મેવાડા માતાજી, રમેશભાઈ પટેલ પ્રભુજી, મોના અંધારિયા માતાજી, પુષ્પા વૈષ્ણવ માતાજી, કમલ પ્રભુજી, જ્યોતિ નાકરાણી માતાજી, નૈના નડિયાદરા માતાજી, ઉર્મિલા સાધુ માતાજી, રાજેન્દ્ર પધારિયા પ્રભુજી, સ્વભક્તિ શ્રીયા માતાજી, શરદ વ્યાસ પ્રભુજી, રંજન પ્રજાપતિ માતાજી, રૂપલ ભાનુશાલી માતાજી, વિપિન વિલાસ કૃષ્ણ પ્રભુજી, અતુલા માતાજી, પ્રકાશ પ્રભુજી, જયેશ ડોડિયા પ્રભુજી, નિર્મલા બારોડ માતાજી, સુલોચના શુક્લા માતાજી, હેમાંગી હરિપ્રદા માતાજી, ઉષાબેન માતાજી, ભૂપત મોરવડિયા પ્રભુજી, જીવેશ્વર કૃષ્ણચંદ્ર પ્રભુજી, વિક્રમી કૃષ્ણ પ્રભુજી, ભાવનાબેન વાઘેલા માતાજી, ડોક્ટર કૃપાલી લાડવા માતાજી, અંકિતા ભટ્ટ માતાજી, મીનાબેન રાવલ માતાજી, નૈનેશ પ્રભુજી, વિમલા વ્રજરાની માતાજી, ભૂપેન્દ્રભાઈ પ્રભુજી, સ્વાની પટેલ માતાજી, લલિત કુમાર વેદ પ્રભુજી, ગુરુનાથ ફડકે પ્રભુજી, નીરલ પટેલ પ્રભુજી, વીરુભા વાઘેલા પ્રભુજી, ભાવિન પટેલ પ્રભુજી, જ્યોતિ વડગામા માતાજી, મધુસૂદન ઠક્કર પ્રભુજી, હેતલ સોની માતાજી, પ્રેમ પ્રકાશ હરિ પ્રભુજી, કલ્પેશ પરમાર પ્રભુજી, હરિણી કાકેરી માતાજી, મીનાબેન માતાજી, કીર્તિ માતાજી, ભૂમિકા પટેલ માતાજી, આનંદ સાગર ગોવિંદ પ્રભુજી, ચંદ્રિકા પરમાર માતાજી, જલ્પા પરમાર માતાજી, શશી ઉદેશી માતાજી, હર્ષદ વિસ્ફૂર્તે માતાજી, દીપલ માતાજી, માનસી માતાજી, કોમલ કિરણ ગોર માતાજી અને સુશીલા બગોરા માતાજી. ટોટલ 70 હતા. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુ તમારી સેવા માટે. યજ્ઞમાં જોડાયેલા બધા જ ભક્તોનું હૃદયપૂર્વક અભિવાદન છે. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 19મો અધ્યાય શ્લોક નંબર 15. તમોપયાતમ પતિયંતુ વિપ્રા ગંગા ચ દેવી ધૃતચિત્તમીશે. તમોપયાતમ પ્રતિયંતુ વિપ્રાહ ગંગા ચ દેવી ધૃતચિત્તમીશે. દ્વિજોપસૃષ્ટઃ કુહકસ્તક્ષકો વા દશત્વલં ગાયત વિષ્ણુગાથઃ. દ્વિજોપસૃષ્ટઃ કુહકસ્તક્ષકો વા દશત્વલં ગાયત વિષ્ણુગાથઃ. ધમ્મોપયાતમ પ્રતિયંતુ વિપ્રા ગંગા ચ દેવી ધૃતચિત્તમીશે. તમોપયાતમ પ્રતિયંતુ વિપ્રાહ ગંગા ચ દેવી ધૃતચિત્તમીશે. દ્વિજોપસૃષ્ટઃ કુહકસ્તક્ષકો વા દશત્વલં ગાયત વિષ્ણુગાથઃ. દ્વિજોપસૃષ્ટઃ દશત્વલં ગાયત વિષ્ણુગાથઃ. તમોપયાતમ પ્રતિયંતુ વિપ્રા ગંગા ચ દેવી ધૃતચિત્તમીશે. તમોપયાતમ પ્રતિયંતુ વિપ્રાહ ગંગા ચ દેવી ધૃતચિત્તમીશે.
बीजोपसृष्टः कुहकस्तक्षको वा दशत्वलं गायत विष्णुगाथः द्विजोपसृष्टको वा दशत्वलं गायत विष्णुगाथः। Yes, Prabhuji. तमोपयातं प्रतियन्तु विप्रा गंगा च देवी द्रुतचित्तमीशे तमोपयातं प्रतियन्तु विप्रा गंगा च देवी द्रुतचित्तमीशे। द्विजोपजुष्ट कुहकस्तक्षको वा दशत्वलं गायत विष्णुगाथः द्विजोपसृष्टको वा दशत्वलं गायत विष्णुगाथः। तमोपयातं प्रतियन्तु विप्रा गंगा च देवी द्रुतचित्तमिस्से तमोपयातं प्रतियन्तु विप्रा गंगा च देवी द्रुतचित्तमीशे। द्विजोपसृष्टः कुहकस्तक्षको वा दशत्वलं गायत विष्णुगाथः द्विजोपसृष्टको वा दशत्वलं गायत विष्णुगाथः। त्वमोपयातं प्रतियन्तु विप्रा गंगा च देवी द्रुतचित्तमीशे। तमोपयातं प्रतियन्तु विप्रा गंगा च देवी द्रुतचित्तमीशे। द्विजोपसृष्टः कुहकस्तक्षको वा दशत्वलं गायत विष्णुगाथः तमोपयातं प्रतियन्तु विप्रा गंगा च देवी द्रुतचित्तमीशे। तमोपयातं प्रतियन्तु विप्रा गंगा च देवी द्रुतचित्तमीशे। द्विजोपसृष्टः कुहकस्तक्षो वा दशत्वलं गायत विष्णुगाथः द्विजोपसृष्टको वा दशत्वलं गायत विष्णुगाथः। तमोपयातं प्रतियन्तु विप्रा गंगा च देवी धृतचित्तमीशे। तमोपयातं प्रतियन्तु विप्रा गंगा च देवी द्रुतचित्तमीशे। द्विजोपसृष्टः कुहकस्तक्षको वा दशत्वलं गायत विष्णुगाथा। द्विजोपसृष्टको वा दशत्वलं गायत विष्णुगाथः। तमोपयातं प्रतियन्तु विप्रा गंगा च देवी द्रुतचित्तमीशे। तमोपयातं प्रतियन्तु विप्रा गंगा च देवी द्रुतचित्तमीशे।
द्विजोपसृष्टः कुहकस्तक्षको वा दशत्वलं गायत विष्णुगाथाः द्विजोपसृष्टा कुवकस्तशको वा दशत्वलं गायत विष्णुगाथाः तमोपयातं प्रतियन्तु विप्रा गंगा च देवी द्रुतचित्मिषे तमोपयातं प्रतियन्तु विप्रा गंगा च देवी द्रुतचित्तमीशे द्विजपसृष्टः कुहकस्तक्षको वा दशत्वलं गायत विष्णुगाथः द्विजोपसृष्टा कुहकस्तक्षको वा दशत्वलं गायत विष्णुगाथाः तमोपयातं प्रतियन्तु विप्रा गंगा च देवी द्रुतचित्तमीशे त्वमोपयातं प्रतियन्तु विप्रा गंगा च देवी द्रुतचित्तमीशे द्विजोपसृष्टः तक्षको वा दशत्वलं गायत विष्णुगाथः द्विजोपसृष्टा कुहकस्तक्षको वा दशत्वलं गायत विष्णुगाथाः तमोपयातं प्रतियन्तु विप्रा गंगा च देवी द्रुतचित्तमीशे तमोपयातं प्रतियन्तु विप्रा गंगा च देवी द्रुतचित्तमीशे द्विजोपसृष्टः कुहकस्तक्षको वा दशत्वलं गायत विष्णुगाथाः द्विजोपसृष्टा कुहकस्तक्षको वा दशत्वलं गायत विष्णुगाथाः तमोपयातं प्रतियन्तु विप्रा गंगा च देवी द्रुतचित्तमीशे तमोपयातं प्रतियन्तु विप्रा गंगा च देवी द्रुतचित्तमीशे द्विजोपसृष्टः कुहकस्तक्षो वा दशत्वलं गायत विष्णुगाथाः द्विजोपसृष्टा कुहकस्तक्षको वा दशत्वलं गायत विष्णुगाथाः तमोपयातं प्रतियन्तु विप्रा गंगा च देवी द्रुतचित्तमीशे त्वमोपयातं प्रतियन्तु विप्रा गंगा च देवी द्रुतचित्तमीशे द्विजोपसृष्टः कुहकस्तक्षको वा दशत्वलं गायत विष्णुगाथा द्विजोपसृष्टा कुहकस्तक्षको वा दशत्वलं गायत विष्णुगाथाः माताजी बोल तमोपयातं प्रियतन्तु विप्रा गंगा च देवी द्रुतचित्तमीशे त्वमोपयातं प्रतियन्तु विप्रा गंगा च देवी द्रुतचित्तमीशे द्विजोपसृष्टः कुहकस्तक्षको वा दशत्वलं
दशत्वलं गायत विष्णुगाथा द्विजोपसृष्टः कुहकस्तको वा दशत्वलं गायत विष्णुगाथाः तमोपयतं प्रतियन्तु विप्रा गंगा च देवी द्रुतचित्तमीशे तमोपयातं प्रतियन्तु विप्रा गंगा च देवी द्रुतचित्तमीशे द्विजोपसृष्टः कुहकस्तक्षको वा दशत्वलं गायत विष्णुगाथा द्विजोपसृष्टः कुहकस्तक्षको वा दशत्वलं गायत विष्णुगाथाः तमोपयातं प्रतियन्तु विप्रा गंगा च देवी श्रुतचेत्समीशे त्वमोपयातं प्रतियन्तु विप्रा गंगा च देवी द्रुतचित्तमीशे द्विजोपसृष्टः कुहकस्तक्षको वा दशत्वलं गायत विष्णुगाथा द्विजोपसृष्टः कुहकस्तक्षको वा दशत्वलं गायत विष्णुगाथाः तमोपयातं प्रतियन्तु विप्रा गंगा च देवी द्रुतचित्तमीशे द्विजोपसृष्ट कुहकस्तक्षको वा दशवलं गायत विष्णुगाथा तमोपयातं प्रतियन्तु विप्रा गंगा च देवी द्रुतचित्तमीशे प्रयातं प्रतियन्तु विप्रा गंगा च देवी द्रुतचित्तमीशे द्विजोपसृष्टा कुहकस्तक्षको वा दशत्वलं गायत विष्णुगाथा द्विजोपसृष्टः कुहकस्तक्षको वा दशत्वलं गायत विष्णुगाथाः तमोपयातं प्रतियन्तु विप्रा गंगा च देवी द्रुतचित्तमीशे तमोपयातं प्रतियन्तु विप्रा देवी द्रुतचित्तमीशे द्विजोपसृष्टा कुहकस्तक्षको वा दशत्वलं गायत विष्णुगाथा द्विजोपसृष्टः कुहकस्तक्षको वा दशत्वलं गायत विष्णुगाथाः લોકપઠનથી આખું વાતાવરણ જે છે ભગવાનમાં થઈ જાય છે. તમ તે કારણથી
તમ તે કારણથી માં મને મને ઉપયાતમ ના શરણે આવીને ઉપયાતમ ના શરણે આવીને પ્રતિયંતુ મારો સ્વીકાર કરો. પ્રતિયંતુ મારો સ્વીકાર કરો. વિપ્રાહા હે બ્રાહ્મણો. વિપ્રાહા હે બ્રાહ્મણો. ગંગા માં ગંગા. ગંગા માં ગંગા. ચ પણ દેવી ભગવાનની પ્રત્યક્ષ પ્રતિનિધિ. દેવી ભગવાનની પ્રત્યક્ષ પ્રતિનિધિ. ધ્રુત ધારેલું. ચિત્તમ ચિત્તમાં. ઈશે ભગવાનને. દ્વિજ ઉપસૃષ્ટ બ્રાહ્મણોએ સર્જેલું. બ્રાહ્મણોએ સર્જેલું. કુહક કંઈક જાદુઈ. કંઈક જાદુઈ. તક્ષક સાપ. સાપ. વા અથવા દશતુ દંશ દે. અલમ વિલંબ વિના. વિલંબ વિના. ગાયત ગાઓ. વિષ્ણુ ગાથા વિષ્ણુ ભગવાનના કાર્યોની કથા. વિષ્ણુ ભગવાનના કાર્યોની ગાથા. અનુવાદ શ્રીલા પ્રભુપાદ દ્વારા. શ્રીલા પ્રભુપાદની જય. હે બ્રાહ્મણો, મને સંપૂર્ણ શરણે આવેલો ગણીને મારો સ્વીકાર કરો. કોણ બોલે છે આ શબ્દો અને કોને કહે છે? પરીક્ષિત મહારાજ. પરીક્ષિત મહારાજ. સુખદેવજી અને બધા ઋષિઓને. અને ભગવાનના પ્રતિનિધિ એવા ગંગા માતા એ જ રીતે મારો સ્વીકાર કરે, કારણ કે મેં મારા હૃદયમાં ભગવાનના પાદ પદ્મ ધારણ કર્યા છે. તક્ષક નાગ કે ઋષિપુત્રે પેદા કરેલી જે કંઈ જાદુઈ વસ્તુ હોય તે મને તત્ક્ષણ દંશ દે. એને હવે તો 7 દિવસ બી રાહ જોવા તૈયાર નથી. ગમે ત્યારે કરે, કાંઈ વાંધો નહીં. કે 7 દિવસ પહેલા પણ દંશ આપી દે, કાંઈ વાંધો નહીં. મારી માત્ર એટલી જ ઈચ્છા છે કે આપ સૌ ભગવાન વિષ્ણુની ગાથાનું ગાન કર્યા કરો. બહુ સરસ. લલિત કુમાર પ્રભુ વાંચો. હરે કૃષ્ણ પ્રભુજી. દંડવત પ્રણામ. ભાવાર્થ ભાઈ શ્રી લયસી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદજી. સ્વામી પ્રભુપાદજીનો જય. માણસ પરમેશ્વરના ચરણ કમળને શરણે પૂર્ણપણે જાય કે તરત જ પછી તેને મૃત્યુનો બિલકુલ ભય લાગતો નથી. ગંગા કિનારે મહાભાગવતોની ઉપસ્થિતિથી સર્જાયેલું વાતાવરણ અને મહારાજ પરીક્ષિતની ભગવાનના ચરણ કમળની પૂર્ણ શરણાગતિ એ રાજાના પરમેશ્વર પાસે પાછા જવાની પૂરતી ખાતરી હતી. તેથી મૃત્યુના સઘળા ભયમાંથી તેઓ સંપૂર્ણપણે મુક્ત થયા. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુજી. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુર ઉન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી નમો વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિન ઇતિ નામિને. નમસ્તે સારસ્વતે દેવ્યે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. શ્રીલા પ્રભુપાદ કી જય. બહુનામ જન્મનામંતે. ચાલો ગાઓ. જ્ઞાનવાન મામ પ્રપદ્યતે સર્વમિતિ મહાત્મા સુદુર્લભ. સરસ.
સો પરીક્ષિત મહારાજ ભગવાન શ્રી કૃષ્ણનું શરણ લઈ લીધું છે એમને, એ જાહેર કરે છે. અને પ્રભુપાદ કહે છે કે માણસ પરમેશ્વરના ચરણ કમલને શરણે પૂર્ણપણે જાય કે તરત જ પછી તેને મૃત્યુનો બિલકુલ ભય લાગતો નથી. વાહ, કેટલું સરસ સ્ટેટમેન્ટ છે. એકચ્યુઅલી જેવી રીતે આપણને બીજું ઘણું બધું સતાવે છે, ભૂખ સતાવે છે, તરસ સતાવે છે, નિંદ્રા સતાવે છે, રાઈટ, એવી રીતે આપણને મૃત્યુનો ભય પણ સતત ઝળુમતો હોય છે. ભલે કોઈને એમ લાગે કે મને તો બિલકુલ નથી, તો એવું કહી શકાય કે ઉન્મત્ત અવસ્થામાં છે. ઉન્મત્ત એટલે કે કંઈક નશો કર્યો હોય ને વ્યક્તિ કેવી મત્ત હોય તેવી અવસ્થા, એને જ ના લાગે. બાકી જે કોઈ પણ કોન્શિયસ થયું હોય, જે કોઈ પણ પોતાની સ્વાભાવિક પરિસ્થિતિ વિશે જ્ઞાત થયું હોય, એને ચોક્કસ મૃત્યુનો ભય લાગે છે. સૌથી મોટામાં મોટો ભય જે છે એ મૃત્યુનો ભય છે. અને આ મોટામાં મોટા ભયમાંથી મુક્તિ વ્યક્તિને મળે છે જ્યારે એ ભગવાનને પૂર્ણપણે શરણ જાય. મહદ ભયાત, સૌથી મોટામાં મોટો ભય. અને આવું કેવી રીતે શક્ય બને છે પરીક્ષિત મહારાજના જીવનમાં? તો પ્રભુપાદ નેક્સ્ટ સ્ટેટમેન્ટમાં કહે છે કે ગંગા કિનારે મહાભાગવતોની ઉપસ્થિતિથી સર્જાયેલું વાતાવરણ, અને ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ભાગવતમમાં અનેક દાખલાઓ આવશે, કેટલા બધા ઉદાહરણો આવશે. પ્રત્યેક દાખલામાં આપણે જોઈશું તો જેણે પણ પૂર્ણ શરણાગતિ લીધી છે એ બધાને વૈષ્ણવોની કૃપા અને ભક્તોનો સહવાસ પ્રાપ્ત થયો છે. It is not possible without association of the devotees to completely surrender unto the lotus feet of the Lord. ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં સંપૂર્ણ શરણાગતિ એ ભક્તોની કૃપા વગર શક્ય જ નથી. It is not possible. વ્યક્તિ ચાહે ગમે તેટલો એડવાન્સ હોય, આધ્યાત્મિક રીતે ગમે તેટલો આગળ પડતો હોય, ખૂબ સાધના કરતો હોય, પણ જ્યાં સુધી ભક્તોની કૃપા ના થાય ત્યાં સુધી એ શરણાગતિ 100% લઈ શકતો નથી. ઇટ ઇઝ નોટ પોસિબલ. અને પરીક્ષિત મહારાજ જે છે એ બધું જ છોડીને આવી ગયા છે. પણ જ્યારે એમને સુખદેવ ગોસ્વામી મહારાજના દર્શન થાય છે, જ્યારે એમને બધા ઋષિમુનિઓના દર્શન થાય છે, ભગવાનના ભક્તોની કૃપા સહવાસ પ્રાપ્ત થાય છે, ત્યારે એમનું સરેન્ડર જે છે એ એકદમ કમ્પ્લીટ બની જાય છે. અને ત્યારે એવું કહી શકે છે કે મેં મારા હૃદયમાં ભગવાનના પાદ પદ્મ ધારણ કર્યા છે અને હવે મારું મૃત્યુ 7 દિવસ પછી નહીં, અત્યારે તત્ક્ષણ પણ આવી જાય તો પણ મને કોઈ ચિંતા નથી. This happens only when a person is living the life of Krishna consciousness. આખું જીવન જ્યારે કૃષ્ણ કોન્શિયસનેસ મય જીવ્યા હોય અને ભગવત ભક્તિમય જીવ્યા હોય ત્યારે એ વ્યક્તિ જે છે એ પોતાના જીવનમાં ભક્તોની સહવાસ અને કૃપા પ્રાપ્ત કરે છે. અને ત્યારે એ જીવનના અંત ક્ષણે આ રીતે સરેન્ડર કરી શકે છે અને મૃત્યુથી બચી શકે છે. અને ભગવાનના ચરણ કમળોમાં સરેન્ડર થયા સિવાય, શરણાગત થયા સિવાય આ જન્મ મૃત્યુના ચક્રમાંથી છૂટવાનો કોઈ ઉપાય નથી. પ્રભુપાદ કહે છે there is no other way, there is no other way, there is no other way. નહીં તો ફરીથી માના પેટમાં આવવું જ પડશે, નહીં તો ફરીથી વૃદ્ધાવસ્થા અને બીમારીમાંથી પસાર થવું જ પડશે, નહીં તો ફરીથી આદિ વ્યાધિ ઉપાધિના ચક્રમાંથી પસાર થવું જ પડશે. માત્ર ને માત્ર જો શ્રી કૃષ્ણના શરણે જઈએ તો આપણે આ જન્મ અને મૃત્યુના જે પુનર્ભવ વાળું ચક્ર છે એમાંથી બચી શકીએ છીએ. અને ઇટ ઇઝ નોટ પોસિબલ અધરવાઇઝ. આપણને ઘણા બધા એક્ઝામ્પલ્સ શ્રીમદ ભાગવતમમાં અને અધરવાઇઝ પણ મળે છે કે
વ્યક્તિ જ્યારે શરણાગત થાય છે ત્યારે ભગવાન જે છે એના બધા કર્મો લઈ લે છે. ભગવાને ભગવદ્ ગીતામાં કીધું છે, સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ અહંતામ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચઃ. જ્યારે શરણે જઈશું તો બધા જ પાપ કર્મો જે છે ભગવાન એનો નાશ કરી દે છે, પણ શરણે ન જઈએ તો ધેન ઇટ ઇઝ નોટ પોસિબલ. અને કારણ કે આપણે આપણા કર્મથી કોઈ એમ કે હું બહુ બધું પુણ્ય કર્મ કરી લઉં તો થશે, નહીં થાય. કોઈ એમ કે હું બહુ જ પવિત્ર તપસ્યામય જીવન જીવી લઉં થશે તો નહીં થાય. કોઈ એમ કે હું ખૂબ દાન કરી દઉં થશે, નહીં થાય. ખૂબ યજ્ઞ કરી દઉં થશે, નહીં થાય. માત્ર ને માત્ર શરણાગતિ થશે તો થશે. સ્વપ્રયત્નથી કશું જ શક્ય નથી. આધ્યાત્મિકતાનો કારોબાર માત્ર ને માત્ર કૃપા અને દયાનો કારોબાર છે. અને ઇટ ઇઝ ઓનલી અ બિઝનેસ ઓફ મર્સી. આપણે આપણી કૃપાથી કશું જ, આપણે આપણી મહેનતથી કશું જ ન થઈ શકે. એવું નથી કે કશું નથી કરવાનું, આપણે બધી મહેનત કરવાની છે, પણ અલ્ટિમેટ ઇઝ અપ ટુ કૃષ્ણ. એટલે સરેન્ડર બહુ મહત્વનું છે. આપણા શાસ્ત્રોમાં અનેક ઉદાહરણ આવે છે જ્યારે ગોપ બાળો શ્રી કૃષ્ણજી સાથે, દસમ સ્કંદમાં આવે છે કે જ્યારે એ બહાર ગયા હોય છે વૃંદાવનમાં અને આગ લાગે છે, ત્યારે બધા જ ગોપ બાળો જે છે એ શું કરે છે? આગ બુઝાવવાનો પ્રયત્ન કરે છે? પાણી લાવે છે? ના. બધા જ ગોપ બાળો જે છે એ તુરંત શ્રી કૃષ્ણના શરણે જાય છે કે હવે અમને આ ભડભડતા અગ્નિમાંથી ઓર બીજું કોઈ બચાવી, માત્ર તમે જ બચાવી શકશો. અને શ્રી કૃષ્ણ જે છે બધી જ આગને ગળી જાય છે. સિમિલરલી જ્યારે ઇન્દ્ર 10 મેઘને ગાંડા કરી મૂકે છે, આખા જેને કહેવાય કે વૃંદાવનમાં બંબાકાર, જળ બંબાકાર થઈ જાય છે, ત્યારે પણ વ્રજવાસીઓ શ્રી કૃષ્ણના શરણે જાય છે. અને શ્રી કૃષ્ણ આખો ગોવર્ધન પર્વત ઉપાડીને 7 દિવસ 7 રાત્રિ સુધી પર્વત ઉપાડીને રક્ષણ કરે છે. અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચઃ. શ્રી કૃષ્ણના શરણે ગયેલું કોઈ હોય અને એને કોઈ પણ ભયમાંથી મુક્તિ ના મળી હોય એવું બન્યું જ નથી. ગોપબાળો જોઈ લ્યો કે વ્રજવાસી જોઈ લ્યો કે ઇવન દ્રૌપદીજી જ્યારે દુશાસન એમનું વસ્ત્રાહરણ કરતા હતા ત્યારે એમને બધી જ બાજુએ મદદ માટે રાવ પોકારી, પણ જ્યારે કોઈએ મદદ ના આપી અને જ્યારે બોલ્યા ગોવિંદા ગોવિંદા, ત્યારે શ્રી કૃષ્ણ તુરંત આવે છે અને તુરંત એમની મદદ કરે છે. સો ત્યારે પણ એમનું રક્ષણ થાય છે. એવો કોઈ પ્રસંગ જ શક્ય જ નથી કે ભગવાનના શરણે ગયો હોય ને એને ભયમાંથી મુક્તિ ના મળી હોય. નહીં તો અત્યારે તો એવું હોય કે કોઈને એમ કહેવામાં આવે કે તમને આ ફલાણો બહુ જ મહાન રોગ છે અને તમે થોડાક સમયમાં મૃત્યુ પામશો, તો વ્યક્તિ ઘણી ભાગે જે છે એ ભયના માર્યા જ મૃત્યુ પામી જાય છે, અને અથવા તો એનું જીવન બહુ જ તકલીફવાળું બની જાય છે. અને થોડા સમય પહેલા એવું બન્યું હતું કે એક મિનિસ્ટર જે છે એની ગાડી જે છે એ સવારમાં એક્સિડન્ટ થાય છે અને એક્સિડન્ટના કારણે એમનું મૃત્યુ નથી થતું, પણ જે એક્સિડન્ટનો અવાજ આવે છે એના કારણે એમનું હાર્ટ બેસી જાય છે. શું થઈ ગયું? તો જીવન દુઃખમય બની જાય છે અથવા વ્યક્તિના પ્રાણ છોડી દે છે જ્યારે એને ખબર પડે છે કે મૃત્યુ થવાનું છે કે અથવા જલ્દી થવાનું છે. તો પરીક્ષિત મહારાજ જે છે આવા ભયથી મુક્ત રહી શક્યા છે કારણ કે એમને શરણાગતિ લીધી છે. ઇવન ભગવાનની ભક્તિમય સેવા કરવામાં પણ વ્યક્તિને ભગવાનની શરણાગતિ લેવી પડે, ત્યારે વ્યક્તિ જે છે સારી રીતે ને સાચી રીતે સેવા કરી શકે. રામાયણમાં આવે છે કે જ્યારે સીતા માતાને શોધવા માટે 4 દિશામાં વાનરોનું જૂથ મોકલવામાં આવે છે, ત્યારે હનુમાનજી વાળું જે ગુપ છે એ દક્ષિણ દિશામાં જાય છે અને બધે જ ચોફેર ખૂણે ખૂણે ફરી વળ્યા પછી પણ સીતા માતાનો કોઈ પત્તો લાગતો નથી, કારણ કે રાવણ જે છે સીતા માતાને હવાઈ માર્ગે લઈ ગયો હોય છે અને એના કારણે નીચે જમીન માર્ગે કોઈને કાંઈ ખબર પડી હોતી નથી. એટલી બધી મહેનત કરવા છતાં અને દિલથી ભગવાન શ્રીરામની સેવા કરવાની ઈચ્છા હોવા છતાં વાનરો સીતા માતાની ભાળ મેળવી શકતા નથી. ખૂબ એમ કહેવાય ને કે નિરાશ થઈ જાય છે, દુઃખી થઈ જાય છે. અમારાથી આટલું કામ પણ નથી થતું. ભગવાને કેટલો વિશ્વાસ મૂકીને અમને કીધું કે જાઓ તમે ભાળ મેળવી આવો ક્યાં છે, અને અમને નથી ખબર પડતી. એટલા બધા દુઃખી, એટલા બધા ડિસ્પોન્ડન્ટ, નિરાશ થઈ જાય છે. અને ત્યારે તેઓ ફરીથી ભગવાનનું શરણ લે છે અને ભગવાનનું શરણ લેવાથી
તુરંત ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે અને સંપત્તિ કરીને જે ભગવાનના એમ કહેવાય કે એક ભક્ત જે છે આવે છે અને એ કહે છે કે સીતા માતાને રાવણ લંકા લઈ ગયો છે. એટલે સેવા કરવામાં પણ ક્યારેક વ્યક્તિ એમ અનુભવે કે મારી ઉણપ થઈ ગઈ છે, તો ત્યારે પણ ભગવાનને આદર રીતે પોકારે, શરણાગતિ લે, તો ભગવાન સેવા કરવામાં પણ સરળતા લઈ આપે છે. ઇવન આ જ ઘટના પછી તુરંત જ્યારે ખબર પડી ગઈ કે સીતા માતાને રાવણ લંકા લઈ ગયો છે, ત્યારે ફરીથી વાનરો નિરાશ થઈ ગયા. કેમ નિરાશ થઈ ગયા તમને ખબર હશે. હા, ત્યાં જવું કેવી રીતે? વચ્ચે તો અફાટ સમુદ્ર છે. શ્રીલંકા કેવી રીતે જવું? અને ખૂબ દુઃખી થઈ ગયા કે પ્રભુ કૃપા કરી તો પણ થોડીક જ કરી, અને પૂરી કૃપા નથી થઈ. ખબર નથી પડતી કે તમે હવે કઈ બતાવી તો દીધું ક્યાં છે સીતા માતા, પણ ત્યાં જવા માટે અમે શક્તિમાન નથી. પણ મુકમ કરોતિ વાચાલમ પંગુમ લંઘયતે ગિરિમ યત્કૃપાતમહં વંદે પરમાનંદમ માધવમ. અને જાંબુવંતજી જે છે એ હનુમાનજીને જ્ઞાન આપે છે. અરે, તમે તો અંજની પુત્ર છો, પવન પુત્ર છો, તમને વરદાન છે, તમે સમુદ્ર પાર કરી શકો છો. હનુમાનજીને યાદ નથી પોતાની શક્તિઓ, અને હનુમાનજી એનો સ્વીકાર કરીને ભગવાનનું ધ્યાન ધરે છે અને તુરંત એમનું શરીર એટલું મહાકાય વિશાળ થઈ જાય છે, એમને એમ લાગે છે ચપટીમાં હું પાર કરી દઈશ. સો હાઉ ડઝ ઇટ હેપન? અને ભગવાનને ખૂબ હૃદયપૂર્વક પ્રાર્થના કરી હતી હનુમાનજીએ કે ભગવાન તમારી આ સેવા કરવી છે મારે. આઈ વોન્ટ ટુ સર્વ યુ માય લોર્ડ, બટ આઈ એમ નોટ કેપેબલ ટુ સર્વ. અને મારે તમારી સેવા કરવી છે પણ મારી શક્તિ નથી તમારી સેવા કરવાની. અને શરણાગતિ, હું પૂર્ણ રીતે તમારે શરણાગત થઉં છું. કૃપા કરીને મને નિમિત્ત બનાવો, નિમિત્ત માત્ર ભાવસવ્ય સાચી. મને તમારી લીલામાં એક નાનકડી સેવા કરવાનું નિમિત્ત બનાવો. અને તુરંત ભગવાન જે છે એ રસ્તો બતાવે છે. અને આપણે પણ આપણા જીવનમાં શરણાગતિ લઈને જ્યારે કાર્ય કરીએ ત્યારે આપણે સેવા કરી શકીએ છીએ. જ્યારે આપણે શરણાગતિ લઈએ કે ઓ કૃષ્ણા, મને તમારા જપ કરવા છે, ઓ કૃષ્ણા, મારે ફલાણું વ્યસન છોડવું છે, ઓ કૃષ્ણા, મને તમારી સેવા કરવામાં, મને ભગવદ્ ગીતા ભાગવતમ સમજવું છે. જ્યારે આપણે હૃદયપૂર્વક શરણાગતિ સ્વીકારીએ ને, ત્યારે ભગવાન ચોક્કસ કોઈને કોઈ ભક્તને મોકલી આપે છે, અથવા પરિસ્થિતિ પણ બદલી કાઢે છે. અને ભગવાન જે છે એ કેવા છે, બધી પરિસ્થિતિઓને નાટકીય રીતે મેનિપ્યુલેટ કરી શકે છે. હે ને? નાટકીય રીતે આપણને લાગે કે આવું કેવી રીતે બને, પણ એવું બને છે, અણધાર્યું બને છે. જ્યારે વ્યક્તિ હૃદયપૂર્વક શરણાગતિ સ્વીકારે છે ત્યારે બધું જ શક્ય છે. એનીથિંગ એન્ડ એવરીથિંગ ઇઝ પોસિબલ. આપણને ખ્યાલ છે કે જ્યારે ઉત્તરાજીના ગર્ભ ઉપર અશ્વત્થામા બ્રહ્માસ્ત્ર છોડે છે, અને ઉત્તરાજી જ્યારે ભગવાનનું શરણું લે છે, ભગવાન એવું કાર્ય કરે છે કે જે આમ જોવા જાવ તો જઘન્ય કહેવાય. એને કે ભાઈ આવું ગર્ભમાં પ્રવેશ કરે ભગવાન, અને એ જગ્યા જે છે એટલી બધી જેને કહેવાય પવિત્ર નથી, પણ છતાંય ભગવાન જે છે ત્યાં પ્રવેશ કરીને પરીક્ષિત મહારાજની ગર્ભમાં જ રક્ષા કરે છે. અર્જુનજી જ્યારે મહાભારતના યુદ્ધ વખતે શરણાગતિ સ્વીકારે છે, કાર્પણ્ય દોષો સ્વભાવ પૃચ્છામિ ત્વામ ધર્મ સમૂઢચેતા યશ્રેયાચાનિશ્ચિતં બ્રૂહિ તન્મે શિષ્યસ્તેહં સાધિમાં ત્વાં પ્રપન્નમ. હરિ બોલ. 5 જણાએ ગાયું સાથે, અને કંઠસ્થ છે. આ શરણાગતિનો શ્લોક છે. અને આપણે ઘણા ડિવોટીઝ પાસેથી એવું સાંભળ્યું છે કે જ્યારે જીવનમાં બહુ જ તકલીફ હોય અને કાંઈ રસ્તો ના જડતો હોય, રાત્રે સૂતી વખતે આ શ્લોક જે છે એને રટન કરતા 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 વ્યક્તિ સૂઈ જાય છે. ચોક્કસ કૃષ્ણની કૃપાથી એનો રસ્તો સાંભળે છે. એમ બહુ તકલીફ હોય, વી મસ્ટ સરેન્ડર. એને વી આર વેરી ટાઇની. આપણે બહુ નાના છીએ, એક સૂક્ષ્મ છીએ, અને ભગવાન જે છે વિભુ છે, આપણે અણુ છીએ. તો
આપણા ફાયદામાં છે કે આપણે ભગવાનને શરણ કરીએ. બહુ સરસ પ્રભુપાદ સમજાવે છે ભગવદ્ ગીતા 7મા અધ્યાયમાં. 7મા અધ્યાયમાં ભગવાન પોતાની શક્તિઓ વિશે વાત કરે છે અને વિવિધ શરણાગતિની પણ વાત કરે છે. તો એમાં કહે છે કે મનુષ્ય જે છે અથવા કોઈ પણ જીવ છે એનું સ્વાભાવિક સ્વરૂપ છે દાસનું. આપણે શરણાગતિ લેશું જ, 101% લેશું. એને કા માયાની શરણાગતિ લેશું, કા કૃષ્ણની શરણાગતિ લેશું. પ્રભુપાદ ઇંગ્લિશમાં બહુ સરસ કહે, આઈધર યુ સર્વ ગોડ ઓર યુ સર્વ ડોગ. બે જ રસ્તા છે. જો શ્રી કૃષ્ણની શરણાગતિ નહીં લઈએ તો ગેરંટીથી આપણે માયાની શરણાગતિ લઈશું. કારણ કે પ્રભુપાદ જેવી રીતે આપણને સમજાવે છે અને આપણે ભગવદ્ ગીતામાં જાણીએ છીએ, દૈવી એશા ગુણમયી મમ દૈવી એશા. બહુ સરસ. દૈવી એશા એકદમ દૈવી છે ભગવાનની માયા. કેવી છે? 3 ગુણ વાળી છે. અને ત્રિશૂળ જેવી રીતે માણસને ભોકાય તો બચી શકે? ગળાની આર પાર નીકળી જાય કેવી રીતે બચે? ના બચે. એવી રીતે આ ભગવાનની માયા બહુ જ પાવરફુલ છે. Nobody can be saved. પણ મામેવ યે પ્રપદ્યન્તે, જે એમના શરણે જાય છે, પ્રપદ્યન્તે, જે એમના શરણે જાય છે, he will definitely be saved. મૃત્યુ જેવા મહત ભયમાંથી પણ બચાવી શકે છે. તો પછી બીજી બધી તો વાત સી, જીવનના નાના મોટા તકલીફોની તો વાત સી. પ્રભુપાદ કહે છે કે શરણાગતિ માટે ની સૌથી પહેલી જરૂરિયાત છે થોડીક શ્રદ્ધા હોવી જોઈએ. શ્રદ્ધા વગર શરણાગતિ શક્ય નથી. એટલે જ આપણે આદો શ્રદ્ધા તતો સાધુ સંગ ભજન ક્રિયા ભક્તિના સ્ટેપમાં સૌથી પહેલી શ્રદ્ધા આવે છે. અને શ્રદ્ધા કેવી રીતે આવે? શ્રદ્ધા અગેન એના માટેના 2 પૂર્વ પદ છે. આપણે પહેલા પણ વાત થઈ છે અને વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુરે કીધું છે. કયા 2 રિક્વાયરમેન્ટ છે શ્રદ્ધા આવવા માટે? મહત્તમ સેવા અને સાત્વતમ કૃપા. બહુ સરસ. તો મહત સેવા અને સાત્વતમ કૃપા. એટલે કોઈને કોઈ રીતે વ્યક્તિથી સેવા થઈ ગઈ હોય, ઇવન અજ્ઞાત સુકૃતિ હોય તો પણ કૃષ્ણ એટલા બધા દયાળુ છે ને, બહુ દયાળુ છે. દાખલા તરીકે કોઈને બહુ જીભનો બહુ સ્વાદ હોય, એટલે એને કંઈ એવું રસ ના હોય કે વસ્તુ કોણે બનાવી, શું બનાવી, પણ ખાલી પ્રસાદ લીધો અને કીધું કે આહા શું બનાવ્યો છે. કૃષ્ણ એને કઈ પ્રસાદને નથી વખાણ્યો કે એને ભગવાનમાં કઈ રસ નથી, પણ બનાવેલો પ્રસાદ જ્યારે ગ્રહણ કરે છે અને ત્યારે જે એને વખાણે છે ત્યારે ભગવાન સીધું એનું સ્પિરિચ્યુઅલ એકાઉન્ટમાં બેંક બેલેન્સ પ્લસ કરી દે છે. અને આ રીતે શ્રદ્ધા પ્રાપ્ત થાય છે. કોઈ સેવા થઈ ગઈ એનાથી. દાખલા તરીકે કોઈ ભક્ત રસ્તો પૂછીને રસ્તો બતાવ્યો, એને ખબર નથી એ ભક્ત છે, એને ખબર નથી એ કીર્તન માટે જઈ રહ્યો છે, પણ કંઈક બતાવી દીધો તો પણ અજ્ઞાત સુકૃતિ થઈ ગઈ. એને એવું કહે ને કે અચાનક કોઈને બેંક બેલેન્સ વધી જાય એવી રીતે. અને એમ કરતા કરતા એને શ્રદ્ધા આવે છે. શ્રદ્ધા આવવાથી વ્યક્તિ આદો શ્રદ્ધા તતો સાધુ સંગ, પછી નેક્સ્ટ સ્ટેપ છે સાધુ સંગ. અને વ્યક્તિને ભગવાનના ભક્તોનો સહવાસ પ્રાપ્ત થાય છે. સહવાસ પ્રાપ્ત થવાથી ફરીથી પાછી શ્રદ્ધા જે છે વધારે ઊંડી ઉતરે છે. અને થોડીક શ્રદ્ધા હોય પણ આપણે જે વધારે શ્રદ્ધાવાળા ભક્તોની પાસે જઈએ તો આપણી શ્રદ્ધા ઊંડી ઉતરે. થોડીક ઈચ્છા હોય જપ કરવાની, પણ જે જપ કરતા હોય, જેને કહેવાય ડિટરમાઇનલી જપ કરતા હોય, એની સાથે જપ કરીએ તો વધારે ડિટર્મિનેશન આવે. થોડીક ઈચ્છા હોય ભાગવતમ ભગવદ્ ગીતા સાંભળવાની, પણ ખરેખર જેને હૃદયપૂર્વક ભાગવતમ ને ભગવદ્ ગીતા એમ કહેવાય કે આરાધના કરવી હોય એવી વ્યક્તિની પાસેથી, લાઈક પ્રભુપાદના આપણે ભાવાર્થ ને અનુવાદ ને શબ્દાર્થ ને બધું વાંચીએ છીએ, આપણે એમની પાસેથી જઈએ તો આપણું પ્રેમ જે છે, આપણી જે શ્રદ્ધા છે, ભાગવતમની સેવા છે, વધારે દ્રઢ થાય. એટલે આ શ્રદ્ધાને વધારે દૃઢ કરવા માટે જેમની પાસે વધારે શ્રદ્ધા છે એમનું આપણે એસોસિએશન કરવું જોઈએ. અને એવું કે ને કોઈને પૈસાદાર બનવું હોય તો કે જે પૈસાવાળા હોય એમની સંગતિ કરો. અને જેને ગુનેગાર હોય એને વધારે ગુના ક્યારે કરે કે એનો સંગ એવો હોય ત્યારે. એવી રીતે જે શ્રદ્ધા જે છે થોડીક હોય અને પછી જ્યારે ભક્તોનો સંગ થાય ત્યારે શ્રદ્ધા વધી ઊંડી ઉતરે છે. એમ કહેવાય ને કે એના મૂળિયા પ્રસરે છે હૃદયમાં. અને એમ કરવાથી શ્રદ્ધા દ્રઢ બને છે, એકદમ જેને કહેવાય કે સ્ટેડી બની જાય કે યસ
મારું સ્વરૂપ છે દાસ અને મારું એકમાત્ર કાર્ય છે કૃષ્ણની સેવા કરવાનું. એકદમ દ્રઢ બની જાય, વેરી સ્ટેડી, ફર્મ એન્ડ સ્ટેડી. પછી શું થાય કે જે કંઈ પણ માનસિક તર્ક વિતર્ક થતા હોય, જે કંઈ પણ શંકાઓ થતી હોય, એ બધું જે છે સાફ થઈ જાય, એકદમ સાફ થઈ જાય. આ બધું જરૂરી છે શરણાગતિ માટે. શંકાઓનું સાફ થવું, તર્ક વિતર્કમાંથી બહાર આવવું, આ બધું થાય પછી એકદમ સરેન્ડર આવે ને. નહીં તો કેવી રીતે સરેન્ડર આવે? જ્યાં સુધી એવી જ શંકા હોય કે કૃષ્ણ ખરેખર ભગવાન છે કે નહીં, જ્યાં સુધી એવી જ શંકા હોય, ના ના હું કંઈક થોડો કોઈને શરણાગત થવું, મને તો ઘણી બધી ઇન્ટેલિજન્સ છે, ઘણી બધી સ્ટ્રેન્થ છે, હું જે ચાહું એ કરી શકું, ત્યાં સુધી હું શરણાગત તો થઈ નહીં શકું ને. ઇટ ઇઝ નોટ પોસિબલ. એટલે આ બધું તર્ક વિતર્ક, આ બધી શંકાઓ જ્યારે નાશ પામે ત્યારે વ્યક્તિ જે છે એ શરણાગતિ તરફ આગળ વધી શકે. અને જેમ જેમ શરણાગતિમાં આગળ વધે, પ્રભુપાદ કહે છે, એ એટલું બધું અદ્ભુત છે કે વ્યક્તિને ડગલે ને પગલે એટલા બધા આનંદની અનુભૂતિ થાય છે કે વ્યક્તિ એને વર્ણવી નથી શકતો. પછી મૃત્યુ આવે, બદનામી આવે, શારીરિક દુઃખ આવે, અરે કોઈ પણ તકલીફ આવે, વ્યક્તિને તો એવું લાગે છે કે આ બધું તો કશું છે જ નહીં. ખાલી પિક્ચર જોતા હોય ને, પિક્ચરમાં જેમ એક પછી એક સ્ક્રીન કેમ બદલાતી જાય, એને એવું લાગે. એને એમ લાગે કે આ તો બધું જ ચાલ્યા કરે. પણ આહા, શું ટેસ્ટ કૃષ્ણએ મને આપ્યો છે. એને કૃષ્ણ મને મારી સેવામાંથી હટાવતા નહીં. એને એટલું સરસ એને આનંદ થાય, જેવી રીતે પરીક્ષિત મહારાજને આનંદ થાય છે. અને એને નક્કર વિશ્વાસ આવી જાય છે કે હું ભગવાન પાસે પાછો જ જવાનો છું. પ્રભુપાદે એક સરસ બુક લખી છે, રિનન્સિએશન થ્રુ વિઝડમ, એટલે કે જ્ઞાન દ્વારા વૈરાગ્ય. એમાં પ્રભુપાદ લખે છે કે ભગવાન જે છે એ સૌથી મોટા પાપીને પણ પોષે છે. પોષે છે કે નથી પોષતા? એને ખાવા પીવાનું મળી રહે છે, એને શ્વાસોશ્વાસ માટે હવા મળી રહે છે, એને ઊંઘ આવે છે, એની જે કંઈ પણ જરૂરિયાતો હોય સાવ પાપી વ્યક્તિની પણ પૂર્ણ કરે છે. તો કલ્પના કરો પ્રભુપાદ કહે છે કે એક રાજા હોય, રાજા જે છે એના રાજ્યના બધા નાગરિકોની સુખાકારી માટે ધ્યાન લે છે. એને બધા જ નાગરિકો જે છે, કોઈને તકલીફ ના પડવી જોઈએ, કોઈને બધાને અન્ન મળી રહેવું જોઈએ. રાજા અથવા તો ગવર્મેન્ટની એ જવાબદારી હોય છે. તો પણ છતાંય રાજા જે છે આ બધા નાગરિકોનું ધ્યાન રાખવા છતાંય જે એના ઘરના હોય ને એનું ખાસ ધ્યાન રાખે. એના પુત્રે, એની પત્નીએ એને પૂછે, તે ખાધું કે નહીં, તને કેવું છે, તને તકલીફ છે. તો એવી રીતે કૃષ્ણ જે છે બધા જ જીવો જે છે, ઇવન પાપીમાં પાપી હોય એનું પણ ખ્યાલ રાખે છે. પણ જ્યારે વ્યક્તિ સરેન્ડર થાય છે, જ્યારે વ્યક્તિ શરણાગત થાય છે, ત્યારે એનું તો વિશેષ પર્સનલ કેર રાખવામાં આવે છે. ભગવાન કહે છે કે હું કોઈના પ્રત્યે નજીકનો કે દૂરનો નથી, મારા માટે બધા સમ છે. પણ છતાંય જે મને પ્રેમ કરે છે એને હું પ્રેમ કરું છું, એનું હું ધ્યાન રાખું છું. સ્પેસિફિક કેર લેવામાં આવે છે. જે વ્યક્તિ સમજો કે સામાન્ય રીતે પુણ્યશાળી હોય, એ વ્યક્તિ જે છે એનું પણ કંઈક અંશે તો ભલું થતું હોય, પણ જ્યારે વ્યક્તિ ભક્ત હોય ત્યારે તો એનું સુપર કેર રાખવામાં આવે છે. એમ કહેવાય કે ટોપ મોસ્ટ કેર. શ્રીમદ ભાગવતમમાં આપણે આગળ જોશું કે વ્યક્તિ જ્યારે ભગવત ભક્તોની કૃપા પ્રાપ્ત કરે છે, ઇવન લાઈક મોટા ડિવોટીસ, મહાન ડિવોટીસ, આપણે ધ્રુવ મહારાજની વાત કરીએ, તેમને નારદજીની કૃપાથી શરણાગતિ પ્રાપ્ત થઈ. ઇવન આગળ આવશે બલિ મહારાજ. બલિ મહારાજને આપણે શરણાગતિમાં નંબર 1 ગણીએ છીએ. આમ જોવા જાવ તો ભક્તિ માર્ગમાં પણ 2 માર્ગ છે, એક વૈધિ ભક્તિ અને એક રાગ ભક્તિ. તો એમાં ભક્તિના જે 9 આપણે શ્રવણમ, કીર્તનમ, સ્મરણમ, પાદ સેવનમ, આત્મનિવેદનમ, સાખ્યમ, આ બધું જે આપણે છીએ 9 પ્રકાર, એમાં 7 પ્રકાર જે છે વૈધિ ભક્તિમાં આવી જાય છે. અને સાખ્યમ અને આત્મનિવેદમ જે છે એ રાગ ભક્તિમાં આવે છે. રાઈટ. તો સાખ્યમ અને આત્મનિવેદમ જે છે એ બહુ રેર છે. આત્મનિવેદનમ એટલે કે શરણાગતિ, એ બહુ રેર છે. એ ક્યારે મળે છે? તો ઇવન બલિ મહારાજના કેસમાં પણ આપણે એમ કહીએ, બલિ મહારાજ 12 મહાજનોમાંના એક છે અને એમને શરણાગતિનું શ્રેષ્ઠ ઉદાહરણ આપ્યું, પોતાનું માથું આપી દીધું.
કે અહીંયા આગળ ભગવાન ચરણ મૂકો, માથું કાપી લ્યો, ચાલો. અને પણ એમને પણ કૃપા ક્યારે પ્રાપ્ત થઈ? જ્યારે એમના દાદા પ્રહલાદ મહારાજ એમને આશીર્વાદ આપે છે. વિશ્વજીત યજ્ઞ કરે છે ત્યારે પ્રહલાદ મહારાજ ત્યાં પ્રગટ થાય છે. એમના આશીર્વાદથી પ્રભુપાદ બહુ સરસ એક્સપ્લેન કરે છે. એમના આશીર્વાદથી બલિ મહારાજમાં એટલી ભક્તિ પ્રગટે છે કે બલિ મહારાજ પોતાના ગુરુ કે જેમણે એમને 3 વખત જીવિત કર્યા હતા મૃત્યુમાંથી, મૃત સંજીવની વિદ્યાથી, જેમણે એમને બધી જ શક્તિઓ આપી હતી, બધું જ ઓપ્યુલન્સ એમનું જે ગુરુના આશીર્વાદના કારણે હતું, એ ગુરુને પણ ના પાડવા માટે શક્તિમાન થઈ જાય છે કે નહીં, જ્યારે સાક્ષાત ભગવાન મારી પાસે માગે તો મારે આપવું જ પડશે, ભલે મારું ધનોત પનોત નીકળી જાય. અને બધા જ એમના જે રાક્ષસ અસુરો હતા, મહાન અસુરો, એ બધા એમની અગેન્સ્ટમાં હતા. શુક્રાચાર્ય એમની અગેન્સ્ટમાં હતા અને અસુરોએ તો ભગવાન પર હુમલો કરી દીધો હતો. અને છતાંય એ બધું જ આપવા માટે તત્પર થયા, કારણ કે એમના ઉપર પ્રહલાદ મહારાજની કૃપા હતી. એટલે શરણાગતિ સ્વીકારવા માટે બીજું કશું હોય કે ના હોય, શ્રદ્ધા ગમે તેટલી હોય, સાધના ગમે તેટલી હોય, પણ સૌથી મહત્વની વસ્તુ છે કે ભક્તોની કૃપા, ભક્તોનો સહવાસ. અને ત્યારે વ્યક્તિ જે છે એકદમ સરળ રીતે પોતાના તન મન ધનને ભગવાનને અર્પણ કરી શકે છે. નોટ અધરવાઇઝ, ઇન્ડિપેન્ડન્ટલી એ શક્ય નથી. ઇટ ઇઝ નોટ પોસિબલ. વિલ એન્ડ ઇટ ટુડે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી કોટી વૈષ્ણવ વૃંદ की जय, श्रीला प्रभुपाद की जय, ग्रंथराज श्रीमद भागवतम की जय, सदगुरु देव की जय. हरे हरे कृष्णा हरे कृष्णा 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 हरे हरे, हरे राम हरे राम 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 हरे हरे. हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम. हरे कृष्ण. हरे कृष्ण प्रभु जी दंडवत प्रणाम. हरे कृष्ण प्रभु जी दंडवत प्रणाम. हरे कृष्ण. अमरीश प्रभु. हरे कृष्ण प्रभु जी. हरे कृष्ण. સંજય માંગરોળિયા પ્રભુ અને સ્વાતિ કરકર માતાજીએ સુદામા સેવા કરેલી છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો સંજય માંગરોળિયા પ્રભુજી અને સ્વાતિ કરકર માતાજીને ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિભરી પ્રેમમય સેવા પ્રાપ્ત થાય અને પોતાના જીવનને ભગવત ભક્તિમય કરીને સફળ કરી શકે, તેના માટે આપણે હરે કૃષ્ણ મહામંત્ર બોલશું. હરે કૃષ્ણ कृष्ण हरे कृष्ण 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 हरे हरे, हरे हरे राम हरे राम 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 हरे हरे. हरे कृष्ण. हरे कृष्ण प्रभु जी. हरे कृष्ण. अमरीश प्रभुजी, બીજું કઈ એનાઉન્સમેન્ટ છે? ના પ્રભુજી, હમણાં તો કઈ નથી. કઈ એનાઉન્સમેન્ટ નથી. ઓકે, બધાને વિનંતી છે કે આપણા 18 ડેઝના જે ક્લાસીસ ચાલે છે તેમાં જરૂર ભાગ લેશો. ગમે તેટલી વાર તમે ભાગ લીધો હોય, ડુ એન્ડ ટ્રાય ટુ પાર્ટિસિપેટ, નંબર 1. અને આપણા મંદિર નિર્માણ કાર્યમાં બને તેટલો વિશેષ સહયોગ આપવા માટે વિનંતી છે. નવી બેચની જાહેરાત થઈ ગઈ છે પ્રભુજી. અચ્છા, કઈ તારીખથી છે? જૂનમાં છે, 3 જૂનથી. અચ્છા, 3 જૂનથી. એટલે મે મહિનામાં નથી, મે મહિનામાં એક્સપ્રેસ L2 ક્લાસીસ ચાલશે. ઓહો, અચ્છા. લાખો મે ખાલી છે. ઓકે ઓકે. અને પછી એમાં આજે 6 વાગે, 8 વાગે, 4 વાગે ને 8 વાગે આપણે L2 ના એક્સપ્રેસ ક્લાસીસ ચલાવવાના છે, એમ ને? બરાબર. તો બધાને વિનંતી છે કે આ L2 ના જે ક્લાસીસ છે લેવલ 2 ના, તેમાં જરૂર જોડાશો. એમાં 2 દિવસમાં એક ચેપ્ટર રીતે કવર કરીને જેમને પણ લેવલ 2 નું સર્ટિફિકેટ ના હોય તે બધાએ જરૂર જોડાવવું જોઈએ, કે જેથી કરીને તે લોકો એનો લાભ લઈ શકે. અને જે 3જી જૂનથી બેચ છે એમાં રજીસ્ટ્રેશન કરાવવા માટે પણ બધાને વિનંતી છે. બીજાને પણ દોરજો જરૂર એમ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જીવેશ્વર કૃષ્ણચંદ્ર પ્રભુ કે છે એક જ આવ્યો છે. બોલો સુરક્ષા માતાજી, હેન્ડ રેઝ છે તમારો.
હા હરે કૃષ્ણ પ્રભુજી, 2 ટાઈમ લેવલ 2 ની બેચ છે કે 3 ટાઈમ?